મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ભુજ એસઓજીએ એક મહિલા સહિત ત્રણ શખ્સોને ઝડપી રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરી. ડ્રગ્સની મોટી હેરફેર માટે કચ્છના દરિયાઈ વિસ્તારમાં અનેક નિષ્ફળ પ્રયત્ન થયા, પરંતુ હવે છૂટક ડ્રગ્સ હેરફેરના કિસ્સાઓ પણ કચ્છમાં સામે આવી રહ્યા છે. ગુજરાતના ઘણા જિલ્લાઓમાં એમડી ડ્રગ્સના જથ્થા સહિત તેને બનાવતી ફેક્ટરી ઝડપાઈ રહી છે, ત્યારે સરહદીય કચ્છ સુધી તેનું નેટવર્ક ફેલાયું છે. ભુજ એસઓજી અને ખત્રી તરાવ નજીકથી માતા પુત્ર તથા મહિલા સાથે લિવિનમાં રહેતા શખ્સ સહિત ત્રણ વ્યક્તિઓની 7.79 લાખના એમડી ડ્રગ્સના જથ્થા સાથે ધરપકડ કરી છે. પ્રાથમિક તપાસમાં ઝડપાયેલા ભુરુભા કેતુભા સોઢા લીલાવતી પ્રાગજી ચૌહાણ તથા તેના પુત્ર શેરુભા વિપુલજી ચૌહાણને આ જથ્થો રાજસ્થાનથી કોઈ આપી ગયાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. જો કે ભુજમાં આ જથ્થો કોણ મેળવવાનું હતું તે સામે આવ્યું નથી. જથ્થો મોકલનાર તથા લેનાર બંનેની કડી મેળવવી પોલીસે ઝડપાયેલા આરોપીઓના રિમાન્ડ મેળવ્યા છે, જેની તપાસમાં કચ્છ તેના નેટવર્ક વિશે વધુ જાણી શકાય. અલી મોહમ્મદ ચાકી, ZSTV, કચ્છ. આપણા મહેરબાન આઈજી સાહેબ અને એસપી સાહેબ સૌરભસિંહ સાહેબના આયોજનમાં આપણા પશ્ચિમ કચ્છના વિસ્તારમાં નાર્કો બાબતની સખત કામગીરી માટે આયોજન કરેલ છે. આપણું પશ્ચિમ કચ્છ, રાજસ્થાન અને પાકિસ્તાનની બાઉન્ડ્રી સાથે પણ સંકળાયેલું છે, જેથી મહેરબાન એસપી સાહેબે એસઓજીની ટીમના પીઆઈને આ બાબતે વધુમાં વધુ કેસો માટે સૂચનાઓ આપેલ છે. એ અન્વયે એસઓજી ટીમના મદનસિંહ પાસે એક માહિતી આવેલી અને એ માહિતી અનુસંધાને આ એમડી ડ્રગ્સનો કેસ આપણે શોધી શક્યા છે, જેમાં માહિતી અનુસંધાને ભુજ તરફથી માંડવી તરફના આવેલ રોડ ઉપર આ લોકો એમડી ડ્રગ્સનો જથ્થો લઈ અને પસાર થવાના છે. આ માહિતી અનુસંધાને ત્યાં વચ્ચે જે ખત્રી તળાવ છે એ જગ્યાએ આપણા માણસો ટ્રેપ રાખી અને બેઠેલા હતા અને એસપી સાહેબે આ બાબતે સફળ આયોજન થાય એ માટેની સૂચનાઓ આપેલી, જે અનુસંધાના કેસમાં સફળતા મળી છે અને 77.9 ગ્રામનો જથ્થો એમડી ડ્રગ્સ આપણે પકડ્યું છે. જે આરોપી પકડાયા છે એમાં એક સ્ત્રી છે, 2 પુરુષો છે. જે 2 પુરુષો છે એમાંથી ભુરુભા ખેતુભા સોઢા, જે ભોજાઈ ગામના છે, અને બીજા જે પુરુષ છે શેરુભા ઉર્ફે વિપુલસિંહ વિજયસિંહ ચૌહાણ, જે ધુણઈ ગામના છે. અને જે ધુણઈ ગામના શેરુભા છે એમના માતુશ્રી લીલાવતીબેન પણ આ ગુનામાં આરોપી તરીકે છે. આ ત્રણેય લોકો 2 મોટરસાઇકલ લઈ અને પસાર થવાના છે. આ માહિતી અનુસંધાને આપણે એ વચ્ચે જગ્યાએ ટ્રેપ કરતા આ ત્રણેય માણસો એમડી ડ્રગ સાથે મળી આવતા સફળ કેસની કાર્યવાહી કરવામાં આવી છે. ક્યાંથી આ જથ્થો આવ્યો હતો અને ક્યાં મોકલવાનો હતો એ બાબતની તપાસ માટે શું રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવી? પ્રાથમિક તપાસમાં શું ખુલ્યું છે? સદર કેસની અંદર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બોલાએ આ ફરિયાદી બન્યા છે અને કેસ કર્યો છે, જેથી તપાસ હવે પીએસઆઈ જાડેજા DND જાડેજા કરશે અને હાલ આરોપીઓની પૂછપરછ ચાલુ છે. એની પ્રાથમિક પૂછપરછમાં સદર મુદ્દામાલ રાજસ્થાનથી એક વ્યક્તિ, અજાણો વ્યક્તિ ઝડપથી વાળમાં ફરક જોવા મળે છે, સફેદ થતા અટકાવે છે, ખોડો થતો રોકે છે. સ્વાકો આયુર્વેદિક પેઇન રિલીફ સ્પ્રે, સ્વાકો આયુર્વેદિક પેઇન રિલીફ સ્પ્રે, જે સાંધાનો દુખાવો, ઘૂંટણનો દુખાવો, પેટનો દુખાવો, ખભાનો દુખાવો, સ્નાયુ તાણ, મચકોળ તથા સાઇટિકા જેવા દુખાવામાં રાહત આપે છે.
સ્વાકો આયુર્વેદિક કુલ તેલ જે સ્વાકો આયુર્વેદિક કુલ તેલ જીવાણુને ચમકીલા બનાવે છે. તેલની માલિશ કરવાથી ઠંડક પડે છે, ઊંઘ સારી આવે છે, માથા ઉપરની ચામડીને પોષણ આપે છે, માથાનું રોજિંદો માનસિક તાણ દૂર કરી આપે છે અને સ્ફૂર્તિ આપે છે. સ્વાકો કોલ્ડ રબ આયુર્વેદિક શરદી કફ ગળાની ખરાશ બંધ નાક સરદર્દ શ્વાસ લેવામાં તકલીફ જેવા લક્ષણોમાં એકદમ અસરકારક છે. સ્વાકો પેઇન રિલીફ ઓઇન્ટમેન્ટ માથાનું દુખાવો આધા શીશી સાંધા કે ગાઉટના દુખાવામાં મદદ કરે છે. સ્નાયુના જકડાઈ જતા તથા મચકોડ વગેરે પીડા માટે તુરંત રાહત આપે છે. સ્વાકો ઇન્હેલર આયુર્વેદિક નાકનું બંધાવું શ્વાસમાં રાહત અપાવે છે. સ્વાકો બદામ આયુર્વેદિક તેલ ઉપયોગ કરવાથી વાળ તૂટવાની સંભાવના ઓછી થાય છે, વાળની પુનઃવૃદ્ધિને પ્રોત્સાહન આપે છે, વાળને પાતળા થવામાં ઘટાડો કરે છે. સ્વાકો આયુર્વેદિક બોડી પાવડર ચામડી માટે ફાયદાકારક અને નેચરલ હર્બલ શરીર પર છાંટવાનું પાવડર છે. બેક્ટેરિયાના ઇન્ફેક્શનથી બચાવે છે. પાવડર છાંટવાથી ઠંડક અનુભવાય છે. સ્વાકો આયુર્વેદિક પ્રોડક્ટ આચાર્ય મેડિકલ LLP કંપનીની દરેક પ્રોડક્ટ નજીકના મેડિકલ સ્ટોર પર ઉપલબ્ધ છે.